ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો। આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાન જેમાં પ્રકરણ 9 પ્રેરણા અને આવેગો જેમાં આગળ આપણે પ્રેરણા અને આવેગોમાં પ્રસ્તાવના, પ્રેરણાનો અર્થ અને તેની વ્યાખ્યા અને પ્રેરણાનું સ્વરૂપ જોયું। આજે હવે આપણે પ્રેરણાના પ્રકારો વિશે સમજૂતી મેળવશું। તો કહે છે કે મૂળભૂત રીતે પ્રેરણાના બે પ્રકારો પાડવામાં આવે છે। એક છે શારીરિક પ્રેરણા અને બીજું છે મનોસામાજિક પ્રેરણા, બરાબર। તો શારીરિક પ્રેરણાને જૈવીય પ્રેરણા પણ કહે છે। આ પ્રેરણા શારીરિક પ્રક્રિયા દ્વારા પ્રેરિત થાય છે, જ્યારે મનોસામાજિક પ્રેરણા છે તો કે એ વ્યક્તિની વાતાવરણીય ઘટકો સાથેની આંતરક્રિયાથી કે છે આકાર પામે છે। આ બંને પ્રકારો અલગ જણાતા હોવા છતાં પણ કે છે પરસ્પર આધારિત છે। હવે આપણે આ પ્રકારો વિશે વિગતવાર સમજીશું, બરાબર। તો પ્રેરણાના કેટલા બે પ્રકારો છે, શારીરિક અને મનોસામાજિક પ્રેરણા, બરાબર। તો હવે શારીરિક પ્રેરણા છે તો એને બીજું જૈવીય પ્રેરણા તરીકે પણ ઓળખવા આવે। શારીરિક આ પ્રેરણા છે તો કે શારીરિક પ્રક્રિયાઓ દ્વારા પ્રેરિત થાય છે, જ્યારે મનોસામાજિક પ્રેરણા છે તો કે વ્યક્તિના વાતાવરણીય એની આજુબાજુ જે વાતાવરણીય ઘટકો છે એની સાથેની આંતરક્રિયાથી આકાર પામે છે। આ બંનેમાં આટલો તફાવત છે, અને આ બંનેના પ્રકારો કે છે ભલે અલગ અલગ હોય પણ છતાંય બંને એકબીજા ઉપર કે છે આધારિત છે। હવે આ પ્રકારો છે તો એના વિશે આપણે વિગતવાર સમજૂતી સમજીશું, બરાબર। તો એમાં પહેલાં આજે આપણે શારીરિક પ્રેરણા વિશે સમજૂતી મેળવીશું, બરાબર, કે શારીરિક પ્રેરણાઓ કઈ કઈ હોય છે। તો શારીરિક પ્રેરણાને આપણે પ્રાથમિક પ્રેરણા તરીકે પણ કે છે ઓળખવામાં આવે છે। એને આપણે જૈવીય પ્રેરણા કહી શકીએ છીએ, પ્રાથમિક પ્રેરણા પણ કહી શકીએ છીએ। વ્યક્તિ કે પ્રાણીના જીવનમાં જૈવીય કે શારીરિક પ્રેરણાનો સંતોષ તેના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લગભગ અનિવાર્ય છે। અહીં આપણે ભૂખ, તરસ, ઊંઘ અને જાતીય વૃત્તિની શારીરિક પ્રેરણાના સંદર્ભમાં સમજૂતી મેળવશું, બરાબર। શારીરિક પ્રેરણા છે તો એને બીજી એક કઈ પ્રેરણા કહેવાય તો કે પ્રાથમિક પ્રેરણા તરીકે પણ ઓળખવામાં આવે છે। કહે છે કે વ્યક્તિ હોય કે પ્રાણી દરેકના જીવનમાં જૈવિક શારીરિક પ્રેરણાનો સંતોષ એના અસ્તિત્વને ટકાવી રાખવા માટે આ લગભગ જરૂરી છે, બરાબર। આ જે છે તો કોઈ પણ પશુ પ્રાણી હોય, બરાબર, કોઈ પણ પશુ પક્ષી હોય કે વ્યક્તિ હોય, દરેકને કહે છે કે આ જૈવીય અને શારીરિક પ્રેરણાનો સંતોષ એ એના અસ્તિત્વને એને જીવવા માટે કહે છે કે આ જરૂરી છે, આ પ્રેરણા। અહીં આપણે શારીરિક પ્રેરણામાં કોનો સમાવેશ થાય તો કે ભૂખ છે, તરસ છે, ઊંઘ છે અને જાતીય વૃત્તિ છે। તો આ ચાર છે એ શારીરિક પ્રેરણા છે, જેને હવે આપણે વિગતવાર સમજીશું। તો પહેલું આપણે જોઈએ ભૂખ। તો કે જે ભૂખ છે એ જન્મજાત પ્રેરણા છે, એટલે કે જ્યારે આપણે જન્મીએ ત્યારથી મરીએ ત્યાં સુધી આ પ્રેરણા હોય છે, બરાબર। ભૂખ લાગે ત્યારે દરેક પ્રાણીના બાહ્ય ફેરફારો થતા હોય, કોઈને માથું દુખે, કોઈને પેટમાં બળતરા થાય, આવી બધી, બરાબર। અને માણસને જ્યારે ભૂખ લાગે છે તો એ ગમે તે ભોગે ખોરાક મેળવવા પ્રયાસ કરે છે અને ગમે તે કરી શકે છે, બરાબર। તો કે છે ભૂખ લાગે ત્યારે દરેક પ્રાણી કોઈ પણ ભોગે કે છે ખોરાક મેળવવા પ્રયાસ કરે છે। આપણી જાણીતી એક નવલકથા છે માનવીની ભવાઈ, આપણી એક નવલકથા છે જાણીતી ગુજરાતીમાં, બરાબર, માનવીની ભવાઈ। એમાં 56 દુષ્કાળનું વર્ણન જોતા ખ્યાલ આવે છે કે ભૂખ્યા માનવી કાંઈ ના મળતા ખોરાક તરીકે અન્ય માનવીનું કાચું માંસ પણ આરોગી જતા। આમ ભૂખની પ્રેરણા એ તીવ્ર પ્રેરણા છે, બરાબર। W.B. ભૂખ વિશેના અભ્યાસમાં જોવા મળ્યું કે જઠરમાં આંકુચન થાય ત્યારે ભૂખ લાગે છે, પણ ત્યારબાદના સંશોધનમાં જોવા મળ્યું કે લોહીમાં શારીરિક ફેરફારો થવાથી જઠરમાં આંકુચન થાય છે। જો કે આધુનિક સંશોધનો મગજના હાઇપોથેલેમસ નામના ભાગમાં આવેલા એક્સ્ટ્રીમ લેટરલ નામના ભૂખનું કેન્દ્રનું ઉદ્ભવ માટે કે છે જવાબદાર છે। ભૂખનો સંતોષ સાથે વ્યક્તિગત, ધાર્મિક તેમજ સામાજિક અને સાંસ્કૃતિક બાબતો પણ કે છે જોડાયેલી છે। માનવીએ પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે પોષક તત્વોવાળો સમતોલ આહાર કે છે લેવો જોઈએ, બરાબર। કહે છે કે ભૂખ છે એ જન્મજાત પ્રેરણા, અને ભૂખ લાગે ત્યારે એમ કે પ્રાણી છે તો એમાં આંતર અને બાહ્ય બંને રીતે ફેરફારો થતા હોય છે, અને ભૂખ લાગે ત્યારે માણસથી કોઈ પણ ભોગે કે છે ખોરાક મેળવવા પ્રયાસ કરતા હોય છે। આપણી એક જાણીતી નવલકથા છે માનવીની ભવાઈ, એમાં આપણે જોયું છે કે દુષ્કાળ થાય છે ત્યારે માણસ છે એમ કે એટલી હદ સુધી એ ભૂખ માટે એમ કે પોતે ભૂખ માટે એટલો પોતે વલખા મારતો હોય છે, એટલો પોતે તડપતો હોય છે કે એને કંઈ નથી મળતું ને તો ખોરાક
ખોરાક તરીકે માનવીનું કાચું માંસ પણ આરોગી જાય છે. આ ભૂખની તીવ્ર પ્રેરણા છે એ તીવ્ર પ્રેરણા પણ કહે છે. અહીં WB કેનન છે તો એ એમને ભૂખ વિશેનો જ્યારે અભ્યાસ કર્યો પ્રેરણા વિશે, તો એમને શું કીધું કે આપણા જઠરમાં છે ને આંકુચન થાય, બરાબર, સંકોચન એટલે કહે છે કે આપણે ભૂખ લાગે છે. પણ ત્યારબાદ સંશોધન કર્યું તો ત્યારબાદ સંશોધનમાં શું જોયું કે આપણા લોહીમાં રાસાયણિક ફેરફારો થવાથી જઠરમાં આંકુચન થાય છે. અને ત્યારબાદ જો કે આધુનિક સંશોધન મુજબ શું કહે છે કે આપણા મગજના જે થાય હાઇપોથેલેમસ નામના ભાગમાં કે છે આવેલા એક એક્સ્ટ્રીમ લેટરલ નામનું એક કેન્દ્ર છે. એ કહે છે કે આ ભૂખને ઉદ્ભવ કરે છે, એના ભૂખના ઉદ્ભવ માટે એ જવાબદાર છે. આ ભૂખના સંતોષ માટે કે છે વ્યક્તિગત, ધાર્મિક તેમજ સામાજિક અને સાંસ્કૃતિક બાબતથી પણ ક્યારે જોડાયેલી છે. માનવીએ પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે અને પોષક તત્વોવાળો સમતોલ આહાર કે છે લેવો જોઈએ. હવે બીજી છે તરસ, બરાબર. તો કહે છે કે જો આપણે કલાકો સુધી પાણી વિના તરસ્યું રહેવું પડે તો શું થાય? આવી કલ્પના પણ તરસની પ્રેરણાની તીવ્રતાનો ખ્યાલ આપી જાય છે. તરસ એ તો કહે છે ભૂખથી પણ વધારે તીવ્ર પ્રેરણા છે. આ પણ આપણને જન્મજાત પ્રેરણા છે. માનવી ખોરાક વિના કદાચ અમુક દિવસો સુધી ચલાવી શકે, પરંતુ માનવી અમુક કલાકોથી વધુ સમય કે છે પાણી વિના જીવવું મુશ્કેલ બને છે. તરસ લાગે ત્યારે વ્યક્તિના ગળામાં શોષ અનુભવ, એટલે ગળું સુકાવા માંડે એમ. ખાલી ગળાને ભીનું કરવાથી પાણીની જરૂરિયાત સંતોષાતી નથી, પણ શરીરમાં પાણીનું પ્રમાણ જાળવવા બહારથી પાણી પીવું પણ કે છે જરૂરી બને છે. આપણા શરીરમાં 78% પાણીનું પ્રમાણ રહેલું છે. જો પાતળા ઝાડા થાય તો શરીરમાં પાણીની માત્રા વધુ પડતી ઘટી જાય છે, જેથી ડિહાઇડ્રેશન થાય છે અને તેને લીધે કે છે વ્યક્તિ નબળાઈ અનુભવે છે. આવા દર્દીને ORSનું દ્રાવણ પીવડાવવામાં આવે છે, જેથી તેમનું સ્વાસ્થ્ય જાળવી શકાય અને શારીરિક નબળાઈ કે છે દૂર થાય છે. ભૂખની જેમ તરસનો ઉદ્ભવ અને નિયંત્રણ પણ મગજના કે છે અમુક ભાગ દ્વારા જ થાય છે. સંશોધનો મુજબ હાઇપોથેલેમસમાં આવેલ કેટલાક કેન્દ્રો પાણીના અભાવ પ્રત્યે કે છે સંવેદનશીલ હોવાથી તરસનો અનુભવ થાય છે. અને તરસ સાથે સામાજિક, સાંસ્કૃતિક અને અંગત ટેવોનો પણ કે છે સંબંધ રહેલો છે, બરાબર. કહે છે કે જો આપણે કલાકો સુધી પાણી વિના તરસ્યા રહેવું પડે, આવું જો તમારે ક્યારેક બને તો આપણે આવી કલ્પનાથી જ આપણી પ્રેરણાની તીવ્રતાનો ખ્યાલ આવી જાય, બરાબર. કહે છે કે એક સમય આપણે ખાધા વિના ચાલી શકીએ છીએ, પણ પાણી વિના આપણે ચાલી શકતું નથી. એક સમય આપણે ભૂખ સહન કરીએ પણ તરસ આપણાથી સહન થઈ શકે નહીં. આપણે અમુક કલાકોથી વધારે આપણા માટે પાણી વગર જીવવું મુશ્કેલ બને છે, બરાબર. અને જ્યારે તરસ લાગે ત્યારે આપણું ગળું સુકાવા માંડે. ખાલી કહે છે કે ગળાને ભીનું કરવાથી ખાલી પાણીની જરૂરિયાત નથી સંતોષી, પણ શરીરમાં પાણીનું પ્રમાણ જાળવવા કે છે બહારથી પાણી પીવું પણ એટલું જરૂરી. આપણે જોયું છે કે આપણા શરીરમાં કહે છે કે 78% પાણીનું પ્રમાણ રહેલું છે. જો આપણને ક્યારેક જો પાતળા ઝાડા થાય, બરાબર, ક્યારેક ઉલટી જેવું થતું હોય, તો આવી બધું જ્યારે થાય ને ત્યારે કહે છે કે શરીરમાં પાણીની માત્રા વધુ પડતી ઘટી જતી. એ શેનાથી? તો કે એ ડિહાઇડ્રેશન થાય અને એને લીધે વ્યક્તિ નબળાઈ અનુભવે. આવા દર્દીને કહે છે જો ORSનું દ્રાવણ પીવડાવવામાં આવે તો એનું સ્વાસ્થ્ય જાળવી શકાય અને એની શારીરિક નબળાઈ પણ દૂર થાય. કહે છે કે જે ભૂખની જેમ તરસનો ઉદ્ભવ અને નિયંત્રણ પણ આ મગજના અમુક ભાગ દ્વારા જ થાય છે. સંશોધનો મુજબ કે છે હાઇપોથેલેમસમાં આવા કેટલાક કેન્દ્રો પાણીના અભાવ પ્રત્યે સંવેદનશીલ હોવાથી કહે છે કે આપણને તરસનો અનુભવ થતો હોય છે. અને તરસ સાથે સામાજિક, સાંસ્કૃતિક અને અંગત ટેવોનો પણ સંબંધ રહેલો છે. હવે એના પછી છે ઊંઘ, બરાબર. ઊંઘ કે નિંદ્રાનો શારીરિક, માનસિક સાથે ઊંડો સંબંધ રહેલો છે. ભૂખ અને તરસની પ્રેરણા કરતાં પણ ઊંઘની પ્રેરણા છે એ વધુ તીવ્ર છે. જો વ્યક્તિને ઊંઘ આવતી હોય ત્યારે ભૂખ લાગી હોય તો જમ્યા વિના પણ ઊંઘી જતો હોય છે. આપણે એ પણ જાણીએ છીએ કે ઊંઘનો નિયત સમય થાય ત્યારે આપણે ઊંઘનો અનુભવ કે છે કરીએ છીએ, બરાબર. કહે છે કે સૌથી પહેલી આપણે જોઈએ તો કે ભૂખ ભૂખ છે તો કે એ પણ આપણે જોઈ જન્મજાત પ્રેરણા છે, બરાબર. પણ એનાથી વધુ તીવ્ર પ્રેરણા કઈ? તો કે તરસની. અને એનાથી વધુ તીવ્ર પ્રેરણા કઈ? તો કે ઊંઘની. કહે છે કે ઊંઘ કે નિંદ્રા છે એનો સીધો સંબંધ ક્યાં છે? તો કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાથે એનો ઊંડો સંબંધ રહેલો છે. આપણને ભૂખ અને તરસ કરતાં પણ આ ઊંઘની તીવ્ર વધુ. આપણે જોજો ક્યારેક આપણને ભૂખ લાગી હોય, ક્યારેક આપણને ઊંઘ આવતી હોય ને, તો આપણને ભૂખ લાગી હોય ને તો આપણે ઊંઘ એટલી આવતી હોય ને કે આપણે ભૂખ લાગી હોય ને તો આપણે જમતા નથી, પણ આપણે સૂઈ જશું, બરાબર. અને જ્યારે આપણે એકદમ ફ્રેશ થઈ જઈએ ત્યારે જ આપણને જો આપણે ઊંઘ આવતી હોય ને તો આપણને ભૂખ પણ છે તો એનો પણ અનુભવ નથી થતો હોતો. આપણને ઊંઘ આવતી હોય પણ ભૂખ ગમે એટલી લાગી હોય ને તો પણ આપણે એમ કે સૂઈ જતા હોઈએ છીએ, બરાબર. એને ઊંઘનો નિયત સમય થાય ત્યારે જ આપણને ઊંઘનો, પછી એમને ઊંઘ ના આવે, બરાબર. ઊંઘ હોય તો એના માટે અમુક સમય જ્યારે થાય ત્યારે જ આપણે ઊંઘનો કે છે અનુભવ કરતા હોઈએ છીએ.
છે કે પ્રાયોગિક સંશોધનથી સ્પષ્ટ થાય છે કે લાંબા સમય સુધી એટલે કે 8 થી 10 દિવસ સુધી સતત જાગેલી વ્યક્તિ ભ્રમ અને વિભ્રમોનો ભોગ બની શકે છે. 1964માં 70 વર્ષના રેન્ડી ગાર્ડનર નામની વ્યક્તિ ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા સતત 264 કલાક જાગતા રહેલા, પરંતુ દિવસો જતા ગયા એમ એમનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ખોરવાવા લાગ્યું. અકસ્માતો અંગે અમેરિકામાં હાથ ધરાયેલ રાષ્ટ્રીય સર્વેક્ષણમાં જોવા મળ્યું હતું કે હાઈવે પર થતા ઘણા અકસ્માતો ડ્રાઈવરની ઓછી નિંદ્રાને લીધે થાય છે. દિવસ કરતાં રાત્રિના અકસ્માતોનું પ્રમાણ 10 ગણું વધુ હોય. આમ માનવી તથા પ્રાણી માટે યોગ્ય ખોરાકની જેમ સારી અને જરૂરી માત્રામાં ઊંઘ પણ કે છે અનિવાર્ય છે. બરોબર કહે છે કે એક પ્રયોગ કર્યો હતો જેના સંશોધનથી સ્પષ્ટ થયું કે લાંબા સમય સુધી એટલે કે જો 8 થી 10 દિવસ સુધી માણસ જો સતત જાગે ને, કોઈ વ્યક્તિ સતત જાગે ને કે 8 થી 10 દિવસ સતત સૂવે જ નહીં, દિવસ રાત જાગે, તો એના છે ને મગજમાં ભ્રમ અને વિભ્રમનો ભોગ બને. એને નવા ભ્રમો વિભ્રમો થતા હોય છે. અને 1964માં 70 વર્ષના એક રેન્ડી ગાર્ડનર નામની વ્યક્તિ હતા, જેમને એમ કે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવવા માટે પોતે એમ કે એમાં નામ મેળવવા માટે પોતે સ્થાન મેળવતું, એમનું પણ નામ હોય તો એમને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં એમને સ્થાન મેળવતું. તો સતત પોતે 264 કલાક જાગ્યા, પરંતુ જેમ જેમ કહે છે કે દિવસો ગયા એમ એનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ખોરવાવા લાગ્યું. કહે છે કે અમેરિકામાં અકસ્માતો અંગે રાષ્ટ્રીય સર્વેક્ષણ કર્યું, જેમાં જાણવા મળ્યું કે હાઈવે પર કહે છે કે જેટલા અકસ્માતો થાય છે એ ડ્રાઈવરમાં ઓછી નિંદ્રાને લીધે થાય છે, કે ડ્રાઈવર હોય છે પૂરતી ઊંઘ નથી મળતી, જેના કારણે, અને દિવસ કરતાં રાત્રિના અકસ્માતોનું પ્રમાણ છે એ 10 ગણું કે છે વધતું હોય છે. આમ માનવી તથા પ્રાણી માટે કે છે યોગ્ય ખોરાકની જેમ સારી અને જરૂરી માત્રામાં ઊંઘ પણ કે છે જરૂરી છે. હવે આપણે જોઈએ જાતીયતા. બરોબર, તો કહે છે કે માનવી તથા પ્રાણીના જીવનમાં જાતીયતા પ્રેરણાનું પણ વિશિષ્ટ સ્થાન છે. આ એક ખૂબ જ તીવ્ર પ્રેરણા હોવા છતાં ભૂખ અને તરસની જેમ તેનો તાત્કાલિક સંતોષ જરૂરી નથી. એમ વ્યક્તિ પોતાની આ પ્રેરણાને ઉર્ધ્વ માર્ગે વાળી જાતીય વૃત્તિના સંતોષ વિના પણ જીવન કે છે પસાર કરી શકે છે. ભારતીય સંસ્કૃતિમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષને મહત્વના 4 પુરુષાર્થ તરીકે કે છે ગણાવવામાં આવ્યા છે. પ્રાચીન સમયમાં કામ કલાનું શિક્ષણ પણ જીવન વિજ્ઞાન તરીકે અપાતું. વાત્સ્યાયન નામના ઋષિ દ્વારા જાતીયતા વિશે લખાયેલા વાત્સ્યાયન કામસૂત્ર ગ્રંથ આજે પણ વિશ્વ પ્રસિદ્ધ છે. ભારતમાં ખજુરાહોના મંદિરમાં જાતીય સંબંધી મૂર્તિઓ નિસંકોચપણે પ્રદર્શિત કરવામાં આવી છે. ટૂંકમાં જાતીયતા વિશે શરમ, સંકોચ કે પાપની લાગણી છોડી અને વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને વિધાયક દ્રષ્ટિ કોણ કેળવવો એ વ્યક્તિના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે કે છે જરૂરી છે. બરોબર, કે છે કે માનવી તથા પ્રાણીના જીવનમાં આ જાતીય પ્રેરણાનું પણ વિશિષ્ટ સ્થાન છે. આ એક છે કે ખૂબ જ તીવ્ર પ્રેરણા હોવા છતાં આ છે જાતીયતા, તો એ પણ એક ખૂબ તીવ્ર પ્રેરણા છે. પણ એ તીવ્ર પ્રેરણા હોવા છતાં કહે છે કે જે ભૂખ અને તરસની જેટલી એમ કે તીવ્ર પ્રેરણા છે એના જેટલી તાત્કાલિક એને સંતોષવી જરૂરી નથી હોતી. એમ બરોબર, ભૂખ અને તરસ એ તાત્કાલિક સંતોષવી પડે, પણ આ તાત્કાલિક સંતોષવી જરૂરી નથી. વ્યક્તિ કહે છે કે પોતાની આ પ્રેરણાને ઉર્ધ્વ માર્ગે વાળી અને જાતીય વૃત્તિના સંતોષ વિના પણ કે છે પોતાનું જીવન પસાર કરી છે. જેમ આપણે જોયા ઋષિમુનિઓ, જેમ સાધુઓ જોઈએ છીએ, તો એ પોતે એમ કે ભગવાનમાં પોતે આખી જિંદગી છે એ ભગવાન પાછળ તો હોય, તો એ પોતે આ જોઈએ છે તો કે એ આ જે છે તો આ જાતીય પ્રેરણા તો એનાથી દૂર રહેતા હોય છે અને એમને જીવન પસાર કરે છે. તો કે આવી રીતે પ્રેરણાને પોતે ઉર્ધ્વ માર્ગે વાળી અને કહે છે કે જાતીય વૃત્તિના સંતોષ વિના પણ જીવન પસાર કરે. આપણી ભારતીય સંસ્કૃતિમાં કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ 4 મહત્વના પુરુષાર્થ તરીકે ગણાયા છે. બરોબર, અને પ્રાચીન સમયમાં પણ આ કામ કલાનું શિક્ષણ પણ કે છે એક જીવન વિજ્ઞાન તરીકે અપાતો. જીવનમાં આ પણ જરૂરી છે. વાત્સ્યાયન નામના ઋષિ છે એમના દ્વારા તો જાતીયતા વિશે એમ કે આખો ગ્રંથ લખાયેલો છે, જેને વાત્સ્યાયન કામસૂત્ર ગ્રંથ તરીકે ઓળખવા, એ આજે પણ કે છે વિશ્વમાં પ્રસિદ્ધ છે. ભારતમાં જે ખજુરાહોના મંદિર છે ત્યાં એમ કે જાતીયતા સંબંધી અમુક મૂર્તિઓ નિસંકોચપણે પ્રદર્શિત કરવામાં આવી છે. ટૂંકમાં જાતીયતા વિશે કે છે કે કોઈ શરમ, સંકોચ કે પાપની લાગણી અનુભવવાની જરૂર, આ ભગવાનની રચના છે આપણે કહીએ તો. બરોબર, અને આ જીવનમાં જરૂરી છે. જો એ ના હોય તો આગળ ઉત્પત્તિ થઈ શકે નહીં, આગળ વંશ છે એ વધી શકે નહીં. બરોબર, એટલે કહે છે કે આ છે એ જરૂરી છે. એટલે કહે છે કે આમાં જાતીયતામાં કોઈ શરમ, સંકોચ કે પાપની લાગણી છે એ અનુભવવાની જરૂર નથી.
અને આને કહે છે કે આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિ અને વિધાયક દ્રષ્ટિ કેળવીએ જાતીયતા વિશે તો કહે છે કે એ વ્યક્તિના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે. જાતીય પ્રેરણાનો શરીર રચના સાથે પણ સંબંધ રહેલો છે. પુરુષના વૃષણમાંથી એન્ડ્રોજીન્સ તથા ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીના અંડાશયમાંથી ઝરતો એસ્ટ્રોજિન્સ નામનો સ્ત્રાવ જાતીય પરિપક્વ અને કામેચ્છાની જાગૃતિમાં કે છે મહત્વનો ભાગ ભજવે છે. આધુનિક સંશોધનો મુજબ હાઇપોથેલેમસ અને મસ્તિષ્ક છાલના કેન્દ્રો પણ જાતીય પ્રેરણા સાથે સંબંધ ધરાવે છે અને જાતીય વિશેના વ્યક્તિનો અંગત દ્રષ્ટિકોણ અને સામાજિક સાંસ્કૃતિક ઘટકો પણ કે છે જાતીય પ્રેરણા સાથે જોડાયેલા છે. શારીરિક પ્રેરણાની ચર્ચા બાદ હવે આપણે મનોસામાજિક પ્રેરણાની ચર્ચા એ પછી કરીશું. બરાબર. તો કહે છે કે જાતીય પ્રેરણાનો છે એ સીધો સંબંધ શેની સાથે રહેલો છે તો કે આપણી શરીર રચના સાથે. કહે છે કે પુરુષના જે વૃષણો હોય છે તો એમાંથી એન્ડ્રોજીન્સ અને તથા ટેસ્ટોસ્ટેરોનનો કે છે અને સ્ત્રીના અંડાશયમાંથી ઝરતો એસ્ટ્રોજિન્સ નામના સ્ત્રાવ વહે છે જે કહે છે કે એની જાતીય પરિપક્વતા અને કામેચ્છાની જાગૃતિમાં કે છે મહત્વનો. જો આ જે સ્ત્રાવો હોય છે એ ઝરે છે જેના જ કારણે કહે છે કે પુરુષમાં ને સ્ત્રીમાં એમ કે કામેચ્છા છે એ ઉત્પન્ન થાય છે અને એનામાં પરિપક્વતા છે એ આવે છે અને આ છે આ સ્ત્રાવો છે એ મહત્વનો ભાગ ભજવે છે. આધુનિક સંશોધનો મુજબ કે છે હાઇપોથેલેમસ અને મસ્તિષ્ક છાલના જે કેન્દ્રો છે તો એ પણ આ જાતીય પ્રેરણા સાથે સંબંધ ધરાવે છે અને જાતીય વિશે વ્યક્તિનો અંગત દ્રષ્ટિકોણ અને સામાજિક સાંસ્કૃતિક ઘટકો પણ આ કહે છે કે જાતીય પ્રેરણા સાથે જોડાયેલા છે. તો આ હતા એ આપણે જોયા આ શારીરિક પ્રેરણા વિશે આપણે જોઈ શારીરિક પ્રેરણા કોને કહેવાય. હવે એના બાદ હવે આપણે મનોસામાજિક પ્રેરણા છે તો એ પછી જોઈશું.